ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ. ધ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એમાં ગઈ વખતે આપણે જોયું હતું કે જો કરતા હી શી ઈટ હોય તો એસ અથવા ઈએસ પ્રત્યય લાગે છે. એના આપણે નિયમો જોયા હતા, એના આપણે ખાલી જગ્યાઓ જોઈ હતી અને વાક્યો પણ સમજાયા હતા. પરંતુ મિત્રો આપણે ધ્યાન રાખવાનું હતું તો હી શી ઈટ હોય તો, પરંતુ આઈ વી યુ દે અથવા તો બહુવચન હોય તો મૂળ ક્રિયાપદ મૂકવામાં આવે છે. મતલબ એસ અથવા ઈએસ વગરનું રૂપ મૂકવામાં આવે છે. બરાબર? પણ કયા કરતા આઈ વી યુ દે અથવા બહુવચન હોય તો જ. સાંભળીને બરાબર? ઓકે. અહીંયા જો મિત્રો, અહીંયા કરતા કોણ આપ્યો છે? આઈ. અહીંયા કરતા કોણ આપ્યો છે? વી. અહીંયા કરતા કોણ આપ્યો છે? અનિલ અને અનિતા, એટલે બહુવચન કહેવાય. અહીંયા કરતા કયો આપ્યો છે? ધે. અહીંયા કરતા કયો આપ્યો છે? આઈ. તો મિત્રો આપણે નિયમ પ્રમાણે આઈ વી યુ ધે અથવા બહુવચન હોય તો મૂળ ક્રિયાપદ મૂકવામાં આવે છે. તો પહેલા વાક્યમાં આપણે જોયું આઈ હતું, તો અહીંયા શું મૂકીશું? વર્બ, મૂળ રૂપ મૂકીશું. શું મૂકીશું? મૂળ રૂપ. આઈ ની જોડે મૂળ રૂપ આવશે. એવી જ રીતે અહીંયા વી આપેલો છે તો વી ની જોડે પણ શું આવશે? ક્રિયાપદનું મૂળ રૂપ આવશે. અહીંયા જુઓ અનિલ એન્ડ અનિતા. અનિલ એકલું નથી. આપણે અમુક કોઈ શું કહેતા કે હી શી ઈટ હોય તો એસ અથવા ઈએસ પ્રત્યય લાગે, પરંતુ અહીંયા અનિલ અને બીજું આપ્યું છે અનિતા, એટલે બહુવચન થયું માટે ક્રિયાપદનું શું આવશે? મૂળ રૂપ આવશે. બરાબર? એવી જ રીતે અહીંયા કર્તા તરીકે શું આપ્યું છે? ધે. તો ધે આપેલું છે માટે ક્રિયાપદનું શું હશે? મૂળ રૂપ મૂકવામાં આવે છે. એટલે અહીંયા આઈ આપેલું છે માટે ક્રિયાપદનું શું મૂકીશું આપણે? રીડનું રીડ જ મૂકવામાં આવે છે. ચલો ખબર પડી ગઈ યાર? તો અહીંયા આઈ, વી, બહુવચન, ધે અને આઈ આપ્યું છે માટે ખાલી જગ્યાની અંદર મૂળ રૂપ મૂકવામાં આવે છે. તો આ બધાની અંદર આપણે જોયું તો મૂળ રૂપ મૂકેલું છે. ઓકે? હવે આગળ આપણે નકાર અને પ્રશ્નાર્થ જે છે આપણે જોઈશું. હવે આપણે આગળ ધ્યાન આપીશું કે આઈ વી યુ ધે અથવા બહુવચન હોય તો ક્રિયાપદમાં આપણે મૂળ રૂપ મૂક્યું. હવે આપણે જોઈશું નકાર અને પ્રશ્નાર્થ. તો નકાર અને પ્રશ્નાર્થ તો એની વાક્ય રચના. તો પહેલા આવશે કર્તા, બીજો આવશે ડુ અથવા ડઝ, પછી આવશે નોટ, ક્રિયાપદનું મૂળ રૂપ, કર્મ અને અન્ય શબ્દો હોય તો મૂકવાનું, ન હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બરાબર? પણ પ્રશ્નાર્થ તો એક આખું ધ્યાન રાખવાનું. ચોકડી ગુણાકાર ડુ અને ડઝ આગળ કરી દેવાનું, કરતા પાછળ. તો એ ડુ અથવા ડઝ આવી ગયું, કરતા મૂક્યો, ક્રિયાપદનું મૂળ રૂપ, કર્મ, અન્ય શબ્દો હોય તો મૂકવાનો, ન હોય તો કઈ નહીં. છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન ભૂલવાનું નહીં. આગળ જોઈએ. હવે પ્રશ્ન એવો થાય આપણને કે ડુ ક્યારે મૂકવું અને ડઝ ક્યારે મૂકવું? આ પ્રશ્ન આપણો 100% થવાનો છે. બરાબર? તો જો કરતા હી શી ઈટ આપેલું હોય તો ડઝ મૂકવામાં આવે છે, પરંતુ જો કરતા આઈ, વી, યુ, ધે અથવા તો બહુવચન કોઈ આપેલું હોય તો એમાં નકાર અથવા પ્રશ્નાર્થમાં ડુ મૂકવામાં આવે છે. આ બરાબર ધ્યાન રાખવાનું છે. એકદમ શાંતિથી તમારે જોવાનું છે અને વિચારવાનું છે. તો આપણે એ પ્રમાણે બ્લેન્ક્સ જોઈશું. તમારે બ્લેન્ક્સ પણ પૂછાય છે મિત્રો. બરાબર? તો અહીંયા તમે જુઓ, અહીંયા કરતા કોણ આપે છે? આઈ. ચલો આઈ માટે શું છે? ડુ. તો આપણે ડુ મૂકી દઈએ પહેલા. ચલો ડુ મૂકી દીધું. બરાબર? પછી શું આપ્યું છે અહીંયા? પ્રશ્નાર્થમાં ધ્યાન રાખજો. પ્રશ્નાર્થમાં શું આપ્યું છે? ધે. તો એ જોઈએ ધે ક્યાં છે? તો આ ધે. તો ધેની જોડે શું મૂકવાનું? ડુ. તો અહીંયા શું કીધું આપણે? ડુ મૂકી દીધું. અહીંયા શું આપ્યું છે? શી. તો અહીંયા શી છે માટે શું મૂકવાનું? ડઝ. તો આપણે શું મૂકીશું? અહીંયા ડઝ મૂકીશું. બરાબર? ચલો એ પ્રમાણે એ કરતા કોણ આપ્યો છે? આઈ. ચલો આઈ માટે શું મૂકવાનું છે? ડુ. તો અહીંયા શું મૂકીશું આપણે? ડુ મૂકીશું. ઓકે? પછી શું કીધું છે જુઓ? રાજુ એન્ડ રીના, એટલે બહુવચન થયું. તો બહુવચન માટે શું મૂકીશું આપણે? ડુ. તો અહીંયા આપણે શું કર્યું? ડુ મૂક્યું.
તો પહેલી ખાલી જગ્યામાં આપણે શું કીધું ડુ અથવા ડઝ, એને સિમ્પલ કરવા માટે આપણે શું કર્યું પાછળ ક્રિયાપદનું મોડું. તમે પહેલા જોયું ડુ અથવા ડઝ કેવી રીતે મૂકવાનું એ જોઈ લીધું. હવે બીજી ખાલી નો ટેન્શન મૂળ ઉપર મૂકવાનું છે. તો અહીંયા શું આપ્યું મૂળ રીડ, તો રીડ. અહીંયા આપ્યું સિંગ, તો અહીંયા આપણે શું મૂક્યું સિંગ. ચણા મૂકવાના નથી, સિંગ. ચલો પ્લુરલ એ પ્રમાણે અહીંયા પણ મૂકી દીધું આપણે, બરાબર. એટલે અહીંયા વર્ક, અહીંયા પણ મૂળ મૂકી દીધું આપણે વર્ક. અહીંયા મૂક્યું છે આપણે ગો, અહીંયા પણ મૂકી દીધું આપણે ગો, બરાબર. છઠ્ઠી ખાલી જગ્યા બાકી આવી ગઈ છે, ધ્યાન રાખીશું. અહીંયા હી આપેલું છે, તો એના માટે શું આવશે ડઝ, તો એ મૂકી દીધું ડઝ. તો પાછળ ક્રિયાપદનું મૂળરૂપ મૂકવામાં આવે છે. તો અહીંયા આપણે હીની જોડે ડઝ મૂક્યું અને પાછળ ક્રિયાપદનું મૂળરૂપ મૂક્યું છે મિત્રો. ઓકે, તો આ પ્રમાણે અહીંયા આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એનું હકાર, લકાર અને પ્રશ્નાર્થ જે છે એ આપણે પૂર્ણ કર્યું છે, બરાબર. છતાં પણ આ ટેસ્ટની અંદર કંઈ પણ તકલીફ હોય તો આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે, એ નંબર પર ફોન કરશો અને તરત જ હું તમને રિપ્લાય આપીશ. ધન્યવાદ.